Hello students, welcome back in math lecture. Now in this lecture we will discuss unit normal vector and properties of the gradient. So first of all here we discuss about the unit normal vector and its related examples. So first of all here we see the definition of the unit normal vector. So definition of the unit normal vector is asked in 2019 papers 1 mark. So keep in your mind this definition. So first of all here we state the definition of the unit normal vector. So let's see definitions. Let phi of x, y, z is equal to c be any scalar function then unit normal vector at point P of ABC is defined as n cap is equal to gradient of scalar function at a point ABC upon modulus of the gradient at point ABC. So this is the definition of the unit normal vector. So how to define the unit normal vector? Let phi of x, y, z is equal to c be any scalar function where c is any constant number. Then unit normal vector at a point P ABC is defined as this notation denote the unit normal vector. Read as the n cap. So this notation n cap denote the unit normal vector of scalar function phi of x, y, z at a point A, B, C. So unit normal vector is defined as the gradient of our function at a point A, B, C upon modulus of the gradient at a point A, B, C. So unit normal vector કોઈપણ સ્કેલર ફંક્શનો કેવી રીતે ડિફાઇન કરવામાં આવે છે? પહેલાં તો જે આપણને સ્કેલર ફંક્શન આપેલું છે એનો ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરવાનો છે કયા પોઈન્ટ આગળ એટ અ પોઈન્ટ એ બી સી એ આપણને મેળવતા આવડે છે. જે આપણને ગ્રેડિયન્ટ એટ અ પોઈન્ટ એબીસી મળી ગયો છે એનો આપણે શું કાઢવાનો છે? મોડ્યુલસ લેવાનો છે. એ મળી જાય પછી યુનિટ નોર્મલી જે ફોર્મ્યુલા છે એમાં સબસ્ટિટ્યુટ કરી દેશું. મીન્સ યુનિટ નોર્મલ વેક્ટર ઇઝ ઇક્વલ ટુ ગ્રેડિયન્ટ એટ અ પોઈન્ટ એબીસી આપણે જે મેળવેલ છે તે અને ડિનોમિનેટરમાં આવશે છેદમાં આવશે મોડ્યુલસ ઓફ ધી ગ્રેડિયન્ટ એટ અ પોઈન્ટ એ બી સી. તો ફર્સ્ટ ઓફ ઓલ વી ફાઇન્ડ ધીસ ટુ વેલ્યુ ગ્રેડિયન્ટ ઓફ ફંક્શન એટ અ પોઈન્ટ એ બી સી એન્ડ નેક્સ્ટ વી વિલ ફાઇન્ડ ધી મોડ્યુલસ ઓફ ધી ગ્રેડિયન્ટ એટ અ પોઈન્ટ એ બી સી. આફ્ટર ધેટ વી વિલ સબસ્ટિટ્યુટ ધીસ ટુ વેલ્યુ ઇન અવર formula. So we get the unit normal vector of our scalar function. Now here we take example so you better understand about the unit normal vector. Now we discuss the first example related to unit normal vector. તો એક્ઝામ્પલમાં આપણને આપેલું છે ફાઇન્ડ ધ યુનિટ નોર્મલ વેક્ટર ટુ ધી સરફેસ એક્સ સ્ક્વેર વાય પ્લસ વાય સ્ક્વેર એક્સ પ્લસ ઝેડ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0 એટ અ પોઈન્ટ 1 1 1. તો આપણને જે સ્કેલર ફંક્શન આપેલું છે કયો ફોર્મમાં આપેલું છે? સરફેસના ફોર્મમાં આપેલું છે અને આપણું સ્કેલર ફંક્શન કોણ છે? એક્સ સ્ક્વેર વાય પ્લસ વાય સ્ક્વેર એક્સ પ્લસ ઝેડ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0. અને આપણે જે યુનિટ નોર્મલ વેક્ટર ફાઇન્ડ કરવાનું છે એ કયા પોઈન્ટ આગળ ફાઇન્ડ કરવાનું છે? એટ અ પોઈન્ટ 1 1 1. ધેટ મીન્સ અવર પી ઓફ એબીસી ઇઝ 1 1 1. સો લેટ્સ સી સોલ્યુશન ઓફ ધીસ. So we compare our scalar function with this form phi of x, y, z is equal to c. આપણે સ્કેલર ફંક્શનનું કામ છે તો આપણું સ્કેલર ફંક્શન કોણ છે? phi of x, y, z is equal to c. તો આપણને આપેલું છે આમાં સરફેસ x સ્ક્વેર y પ્લસ y સ્ક્વેર x પ્લસ z સ્ક્વેર is equal to 0. તો એની સાથે આપણે કમ્પેર કરાવી તો આપણું phi of x, y, z ફોર્મ કોણ થશે? x સ્ક્વેર y પ્લસ y સ્ક્વેર x પ્લસ z સ્ક્વેર and our c is the 0 and c is the any constant number. So first of all here we compare our scalar function with this form phi of x, y, z. આપણને જે સરફેસ આપેલું છે એને આપણે સ્કેલર ફંક્શનના ફોર્મ સાથે કમ્પેર કરાવીશું. મીન્સ phi of x, y, z is equal to c. તો આપણું સ્કેલર ફંક્શન કોણ થશે? phi of x, y, z is equal to x square y plus y square x plus z square.
આપણે phi of x y z equal to c ફોર્મ સાથે કમ્પેર કરાવી તો આપણને phi of x y z ફોર્મ મળશે આપણું સ્કેલર ફંક્શન x સ્ક્વેર y પ્લસ y સ્ક્વેર x પ્લસ z સ્ક્વેર. હવે યુનિટ નોર્મલ વેક્ટર ફાઇન્ડ કરવા માટે આપણે શું ફાઇન્ડ કરવાનું છે? ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરવાનો છે. અને ગ્રેડિયન્ટ આપણને સ્કેલર ફંક્શનો ફાઇન્ડ કરતા સારી રીતે આવડે છે. તો આજે આપણે સ્કેલર ફંક્શન મળેલું છે એનો આપણે ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરવો છે. ધેટ મીન્સ વી ફાઇન્ડ ધી પાર્શિયલ ડેરિવેટિવ ઓફ અવર ફંક્શન વિથ રિસ્પેક્ટ ટુ x, વિથ રિસ્પેક્ટ ટુ y એન્ડ વિથ રિસ્પેક્ટ ટુ z. સો ફર્સ્ટ ઓફ ઓલ here we find partial derivative of our function with respect to x. That means del pi by del x. So here we doing partial derivative of our function with respect to x. So x ની સાપેક્ષ partial derivative કરી તો x સ્ક્વેર y નું થશે 2xy પ્લસ y સ્ક્વેર x નું થઈ જશે 1, y સ્ક્વેર રહેશે અને z સ્ક્વેર નું થઈ જશે 0. So this is the value of del pi by del x. Now we find value of del pi by del y. Now we doing partial derivative with respect to y. So x square constant રહેશે, y નું થઈ જશે 1 મીન્સ વધશે અહીંયા આપણી પાસે x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર x, y સ્ક્વેર નું થશે 2y x એઝ ઇટ ઇઝ. સિમિલરલી z સ્ક્વેરમાં y વાળી ટર્મ છે નહીં તો z સ્ક્વેર નું થઈ જશે 0. Now we find the value of del phi by del z. વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ કરીએ તો એક્સ સ્ક્વેર વાય એમાં ઝેડ છે નહીં 0 થઈ જશે, વાય સ્ક્વેર એક્સમાં પણ ઝેડ છે નહીં થઈ જશે 0 અને ઝેડ સ્ક્વેરનું થશે 2z. સો નાવ વી ફાઇન્ડ ગ્રેડિયન્ટ ઓફ અવર ફંક્શન. સો ગ્રેડિયન્ટ ઓફ અવર ફંક્શન ઇઝ ઇક્વલ ટુ વોટ ઇઝ ધ ફોર્મ્યુલા? del phi by del x i cap પ્લસ del phi by del y j cap પ્લસ del phi by del z into k cap. Now we substitute the value. So gradient of our function is equal to del pi by del x આપણને મળ્યા છે 2xy plus y square into I cap plus del pi by del y આપણને મળ્યા છે x square plus 2yx into j cap plus del pi by del z મળ્યા છે આપણને 2z into k cap. દર વખતે અલગ અલગ તમારે ટર્મ્સ વાઇઝ ડેરિવેટિવ ફાઇન્ડ કરવાની જરૂર છે નહીં, તમે ડાયરેક્ટલી ફોર્મ્યુલામાં ફાઇન્ડ કરી શકો છો. ડાયરેક્ટલી કેવી રીતે થશે? ફર્સ્ટ ઓફ ઓલ રાઇટ ડાઉન ધી ફોર્મ્યુલા લખી નાખો તો પહેલી ટર્મમાં કોણ આવે છે? પાર્શિયલ ડેરિવેટિવ ઓફ અવર ફંક્શન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ. તો ડાયરેક્ટલી તમે કરી શકો છો 2xy પ્લસ y સ્ક્વેર i cap પ્લસ વિથ રિસ્પેક્ટ ટુ પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y. સો ધેટ મીન્સ x સ્ક્વેર પ્લસ 2y ઇન્ટુ એક્સ અને પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ z. તો દર વખતે તમારે અલગ અલગ વેલ્યુ ફાઇન્ડ કરવાની જરૂર છે નહીં, તમે ડાયરેક્ટલી પણ ફોર્મ્યુલામાં વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી શકો છો. આપણને ગ્રેડિયન્ટ મળી ગયો છે આપણા સ્કેલર ફંક્શનનો, પણ આપણે ગ્રેડિયન્ટ કયા પોઈન્ટ આગળ જોઈએ છે? પોઈન્ટ ABC. ધેટ મીન્સ આપણા કેસમાં પોઈન્ટ ABC કોણ છે? 1 1 1. સો નાવ વી ફાઇન્ડ ગ્રેડિયન્ટ ઓફ અવર ફંક્શન એટ અ પોઈન્ટ 1 1 1. એન્ડ હાઉ ટુ ફાઇન્ડ? સો ગ્રેડિયન્ટ ઓફ અવર સ્કેલર ફંક્શન એટ પોઈન્ટ 1 1 ડિફાઇન એઝ ધી. આપણને જે ગ્રેડિયન્ટ મળ્યો છે એમાં x ઇઝ ઇક્વલ ટુ 1 સબસ્ટિટ્યુટ કરશું, y ઇઝ ઇક્વલ ટુ 1 અને z ઇઝ ઇક્વલ ટુ 1 સબસ્ટિટ્યુટ કરશું. તો x ઇઝ ઇક્વલ ટુ 1, y ઇઝ ઇક્વલ ટુ 1 સબસ્ટિટ્યુટ કરી તો શું થશે? 2 ઇન્ટુ 1 ઇન્ટુ 1 મીન્સ 2 પ્લસ y ઇઝ ઇક્વલ ટુ 1 ધેટ મીન્સ થઈ જશે 3i cap પ્લસ x સ્ક્વેર મીન્સ x ઇઝ ઇક્વલ ટુ 1, y and x is equal to 1. That means 1 plus 2 into 1 into 1. That means again we get the 3 into j cap. And last term માં જે 2z એના આપણો z છે 1 તો થઈ જશે 2 into k cap. તો આ આપણને મળી ગયો છે ગ્રેડિયન્ટ એટ અ પોઈન્ટ 1 1 1. તો આપણો અંશ આપણને મળી ગયો છે ગ્રેડિયન્ટ ઓફ અવર ફંક્શન એટ અ પોઈન્ટ ABC. તો જે આપણે ગ્રેડિયન્ટ મળ્યો છે એટ અ પોઈન્ટ ABC, હવે એનો શું ફાઇન્ડ કરવાનો છે? મોડ્યુલસ ફાઇન્ડ કરવાનું છે અને મોડ્યુલસ આપણને ફાઇન્ડ કરતા સારી રીતે આવડે છે. સો નાવ વી ફાઇન્ડ ધી મોડ્યુલસ ઓફ અવર ફંક્શન 1 1 1 એટ અ પોઈન્ટ. નાવ વી ફાઇન્ડ ધી મોડ્યુલસ ઓફ અવર ફંક્શન એટ અ પોઈન્ટ 1 1 1. હાઉ ટુ ડિફાઇન મોડ્યુલસ ઓફ અવર ફંક્શન? વી ડુઈંગ ધી સ્ક્વેર ઓફ ધી એક્સ કોઓર્ડિનેટ. તો આપણો એક્સ કોઓર્ડિનેટ કોણ છે? 3. સો 3 સ્ક્વેર 9 plus y coordinate square means 3 square again 9 plus z coordinate square or z is the 2, so 2 square is the 2. So 9 plus 9 18, 18 plus 4 22. So this 122 is the modulus of the gradient at a point 1 1 1. Now we substitute these two value in our formula. In our formula is the ready gradient is equal to
how to define the unit normal vector is equal to gradient at a point ABC upon modulus of the gradient at a point ABC. So here we define our formula. Unit normal vector is equal to gradient of our function at point 1, 1, 1 upon modulus of the gradient at a point 1, 1, 1. Now we substitute the value. So unit normal vector is equal to આપણે ગ્રેડિયન્ટ એટ અ પોઈન્ટ 1, 1 આગળને શું મેળવ્યું છે આપણને 3i cap plus 3j cap plus 2k cap. So here we write down the 3i cap plus 3j cap plus 2k cap. અંશમાં આવશે ગ્રેડિયન્ટ એટ અ પોઈન્ટ 1, 1, 1 જે આપણને મળ્યો છે 3i cap plus 3j cap plus 2k cap અને છેદમાં કોણ આવશે મોડ્યુલસ ઓફ ધી ગ્રેડિયન્ટ એટ અ પોઈન્ટ 1, 1, 1 જે આપણને મળ્યા છે અંડર રૂટ 22. So here we write the under root 22. So this is the unit normal vector of our scalar function x square y plus y square x plus z square at a point 1, 1, 1. So this is the method to find the unit normal vector of any scalar function whatever point you are given. I hope you understand this example. Now we discuss the second examples. Now in the second example we have given find the unit normal vector to the surface. આપણને બીજા એક્ઝામ્પલમાં સરફેસ આપેલી છે x square y plus 2x z is equal to 4 means phi of xy z is equal to 4. So whatever we have given c don't care. આપણે c કોઈ પણ કોન્સ્ટન્ટ વેલ્યુ આપેલી હશે એનું આપણે કાંઈ કામ જોઈએ નહીં. આપણું જે ફંક્શન phi of xy z કોણ થશે x square y plus 2x z. અને યુનિટ નોર્મલ વેક્ટર કયા પોઈન્ટ આગળ ફાઇન્ડ કરવાનું છે 2, -2, 3 and this question is asked in 2018 papers in 2 marks. So keep in your mind this method how to find the unit normal vector and keep in your mind the definition of the unit normal vector. Now we move in solution of the second one doing the same process. So first of all here we write our scalar function. So phi of xyz compare with the form phi of xyz is equal to c. So our phi of xyz we have given x square y plus 2xz. હવે મિત્રો આપણે અલગ અલગ વેલ્યુ ફાઇન્ડ કરશું નહીં ડાયરેક્ટલી આપણે જે ગ્રેડિયન્ટની ફોર્મ્યુલા છે એમાં વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી દેશું. તો કેવી રીતે મેળવીશું? સો હિયર વી રાઇટ ધી ફોર્મ્યુલા ઓફ ધી ગ્રેડિયન્ટ. સો ગ્રેડિયન્ટ of our scalar function defined as the del phi by del x I cap plus del phi by del y j cap plus del phi by del z into k cap. તો પહેલી ટર્મમાં કેની વેલ્યુ આવે છે del phi by del x મીન્સ આપણું જે ફંક્શન છે એનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x કરવાનું છે. તો પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x કરી તો x સ્ક્વેર y નું થઈ જશે 2xy પ્લસ બીજા ટર્મમાં પણ x છે તો x નું થઈ જશે 1 વધશે કોણ 2z. So this is the value of del phi by del x plus now we find the value of del phi by del y means we doing the partial derivative of our function with respect to y. With respect to y કરીશું તો x square કોન્સ્ટન્ટ y નું થઈ જશે 1 તો હું વધશે અહીંયાથી જસ્ટ x સ્ક્વેર y નું થઈ જશે 1. બીજી ટર્મમાં y આવેલ છે નહીં તો એનું થઈ જશે 0. તો del phi by del y ની વેલ્યુ મળશે આપણને x સ્ક્વેર ઇન્ટુ j cap plus now we find del phi by del z means we doing partial derivative of our function with respect to z. તો પહેલી ટર્મમાં z છે નહીં થઈ જશે 0. બીજી ટર્મમાં જો 2xz z નું થશે 1 એટલે વધશે 2x. So 2x into k cap. So we can find directly value del phi by del x, del phi by del y and del phi by del z. So you reduce this step of your examples. So આપણને ગ્રેડિયન્ટ મળી ગયો છે. હવે આ ગ્રેડિયન્ટ કયા પોઈન્ટ આગળ ફાઇન્ડ કરવાનું છે 2, -2, 3 પાસે. So now we find gradient of our function at a point 2, -2, 3. So our x is 1, y is equal to -2 and z is equal to 3. So these three values substitute in this equation. So here we substitute 2 as it is, x is 2, y is -2 plus 2z or z is the 3 into I cap. This is the first value plus x square means our x is the 2. So 2 square is the 4 into j cap plus 2 or x is the 2. So into 2 into j cap. Now we simplify then we get
4 4 ને -8 અને આ થઈ જશે +6 એટલે વધશે -2i cap plus 4j plus 4k cap. So this is the gradient of our function at a point 2, -2, 3. તો ગ્રેડિયન્ટ મળી ગયો છે એટ પોઈન્ટ 2, -2, 3 પાસે. હવે આનો હું ફાઇન્ડ કરીશું આપણે મોડ્યુલસ. સો હાઉ ટુ ફાઇન્ડ ધી મોડ્યુલસ ઓફ અવર ફંક્શન એટ અ પોઈન્ટ ઇઝ ઇક્વલ ટુ √ x square means 2 square 4 plus 4 square 16 again 4 square 16. So 16 plus 16 32, 32 plus 4 36 and square root of 36 is nothing but the 6. So modulus of the gradient at a point 2, -2, 3 is 6. Now we substitute these two value in our unit normal vector formula. So unit normal vector of our function defined as the gradient at a point 2, -2, 3 upon modulus of the gradient at a point. Now we substitute the value. So gradient આપણે ગ્રેડિયન્ટ 2, -2, 3 આગળ મેળવ્યો છે આપણને -2i cap plus 4j cap plus 4k cap. So -2i cap plus 4j cap plus 4k cap. અને ડિનોમિનેટરમાં આપણને મોડ્યુલસ ઓફ ધી ગ્રેડિયન્ટ મળ્યા હતા 6/6. હજી પણ આપણે અહીંયા સિમ્પ્લિફાઈ આપી શકીએ છીએ. અંશમાંથી 2 કોમન નીકળી શકે છે અને છેદમાં 6 છે તો થઈ જશે લખાશે આ રીતે અને 1/3 -i cap plus 2j cap plus 2k cap. અંશમાંથી 2 કોમન નીકળે છે અને છેદમાં 6 આપેલા છે થઈ જશે 1/3. અહીંયા વધશે -i cap plus 2j cap plus 2k cap. So now this is the unit normal vector of our scalar function x square y plus 2xz is equal to 4. I hope you understand how to find the unit normal vector. So note down these two examples, example number 3 and 4, and try to find the unit normal vector of 3 and 4 yourself. Now next we will discuss the properties of the gradient. Now we discuss the properties of the gradient. So gradient has total 6 property. In this lecture we will prove first 3 property and remaining 3 property we will discuss in next lecture. Let's see what are the properties. Let phi and psi are two differentiable scalar function on the domain D on R3. Means આપણે બે સ્કેલર ફંક્શન આપેલા હોય તો એક સ્કેલર ફંક્શન આપણે ડિનોટ કરીએ છીએ phi of x y z નોટેશનથી અને બીજું કોઈ સ્કેલર ફંક્શન આપેલું હશે તો એને આપણે ડિનોટ કરશું psi of x y z વડે. ડિફરન્શિયેબલ મીન્સ બંને સ્કેલર ફંક્શનના પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x, વિથ રિસ્પેક્ટ ટુ y અને વિથ રિસ્પેક્ટ ટુ z એક્ઝિસ્ટ થતા હશે કેના ઉપર તો કે કોઈ પણ ડોમેન ડી. મીન્સ આપણું જે ફંક્શન phi of x y z અને psi of x y z આપેલા છે એના પાર્શિયલ ડેરિવેટિવ કોઈ ફાઇનાઇટ રિજિયનની અંદર, ફાઇનાઇટ ડોમેનની અંદર એક્ઝિસ્ટ થતા હશે અને આપણા જે ફંક્શન છે એ કેવા હશે 3 ડાયમેન્શનલ હશે. મીન્સ on R3. So phi of x y z and psi of x y z are two differentiable scalar function on the domain D on R3. Then first property say that gradient c where c is the constant function is equal to 0 vector. means કોઈ પણ constant function નો તમે gradient find કરો તો હંમેશા કોણ મળશે 0 વેક્ટર મળશે. ફોર એક્ઝામ્પલ્સ એક આપણે constant function કન્સિડર કરી phi of x y z is equal to abc where abc is any constant. તો આ જે આપણો સ્કેલર ફંક્શન છે એનું આપણે gradient find કરી તો શું થશે gradient phi is equal to del phi by del x I cap plus del phi by del y j cap plus del phi by del z k cap. તો આપણું જે ફંક્શન છે ABC એનું વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરી તો થઈ જશે 0 કારણ કે આપણું ફંક્શન કેવું છે કોન્સ્ટન્ટ ફંક્શન છે એક્સ વાળી ટર્મ છે નહીં તો થઈ જશે 0 I cap. એ જ રીતે વિથ રિસ્પેક્ટ ટુ વાય અને વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ કરી તો પણ થઈ જશે 0. સો 0 j cap plus 0 k cap.
તો આને લખાશે 0 બાર મીન્સ 0 વેક્ટર. તો આપણું ફંક્શન હતું સ્કેલર ફંક્શન કેવું હતું? સ્કેલર ફંક્શન હતું. એનું આપણે ગ્રેડિયન્ટ ફાઇન્ડ કર્યું તો કોણ મળ્યું? 0 વેક્ટર. સો ઇન શોર્ટ ગ્રેડિયન્ટ ઓફ કોન્સ્ટન્ટ ફંક્શન ઇઝ ઓલવેઝ ધી 0 વેક્ટર. તો આ પ્રોપર્ટી આપણે પ્રૂફ કરીશું. ગ્રેડિયન્ટ ઓફ કોન્સ્ટન્ટ ફંક્શન ઇઝ ધી 0 વેક્ટર. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ પ્રોપર્ટી ઓફ ધી gradient. Next property says that gradient of C5 is equal to C into 5C. means કોઈ સ્કેલર ફંક્શન આપેલું હોય એને આપણે કોઈ કોન્સ્ટન્ટ નંબર વડે મલ્ટીપ્લાય કરીએ અને પછી આપણે એનો ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરીએ તો એ કેના જેટલો થશે? તો કે પહેલાં તમે સ્કેલર ફંક્શનનો ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરી લ્યો, પછી એને તમે જે કોન્સ્ટન્ટ નંબર છે એના વડે મલ્ટીપ્લાય કરો તો બંનેમાં આન્સર કેવો મળશે? સેમ મળશે. લેટ્સ ટેક એક્ઝામ્પલ so you better understand. Here we consider one scalar function 5xyz is equal to x plus y plus z. અને કોઈ કોન્સ્ટન્ટ નંબર આપણે કન્સિડર કરી લઈએ. લેટ્સ ટેક c ઇઝ ઇક્વલ ટુ 2. તો પ્રોપર્ટી હું કહેવા માગે છે? પહેલાં c5 મીન્સ c ઇન્ટુ 5 ફાઇન્ડ કરી મીન્સ આપણું જે સ્કેલર ફંક્શન છે એને 2 વડે મલ્ટીપ્લાય કરી. તો આપણા સ્કેલર ફંક્શનને 2 વડે મલ્ટીપ્લાય કરી તો શું થઈ જશે? 2x પ્લસ 2y પ્લસ 2z. હવે એનો આપણે ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરીએ મીન્સ ગ્રેડિયન્ટ C5. સો ગ્રેડિયન્ટ ઓફ C5 મીન્સ del by del x C5 i cap પ્લસ del by del y C5 j cap પ્લસ del by del z C5 into k cap. મીન્સ આપણું જે ફંક્શન હતું C5 એનો આપણે ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરીએ તો શું થશે? વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરશું આપણે ફંક્શનનું તો 2xમાંથી શું થઈ જશે? 2 ઇન્ટુ આઈ કેપ. વિથ રિસ્પેક્ટ ટુ વાય કરશું તો શું મળશે આપણને? 2j કેપ પ્લસ વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ કરીશું તો અહીંથી કોણ મળશે? k કેપ. તો આ ગ્રેડિયન્ટ મેળવ્યો આપણને કેનો મેળવ્યો છે? C5 ફંક્શન. અને આપણે ઇક્વેશન નંબર 1 કરી દઈએ. તો એ રાઇટ હેન્ડ સાઈડમાં હું કહેવા માગે છે? ગ્રેડિયન્ટ 5 ઇન્ટુ સી મીન્સ પહેલાં આપણે ફંક્શનનો ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરી લ્યો પછી એને તમે 2 વડે મલ્ટીપ્લાય કરો. તો પહેલાં આપણે જે આપણું ફંક્શન છે 5xyz એનો ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરી. એનો ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરી તો થશે ગ્રેડિયન્ટ 5 ઇઝ ઇક્વલ ટુ del 5 બાય del x i કેપ del 5 બાય del y j કેપ પ્લસ del 5 બાય del z k કેપ. તો આપણું ફંક્શન છે 5xyz ઇઝ ઇક્વલ ટુ x પ્લસ y પ્લસ z એનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરશું તો કોણ મળશે? અહીંથી 1 ઇન્ટુ આઈ કેપ પ્લસ 1 ઇન્ટુ જે કેપ પ્લસ 1 ઇન્ટુ કે કેપ. તો રાઇટ હેન્ડ સાઈડમાં શું કહેવા માગે છે? સી ઇન્ટુ ગ્રેડિયન્ટ 5 મીન્સ આપણને જે ગ્રેડિયન્ટ મળ્યો છે એને હવે સી વડે મલ્ટીપ્લાય કરી. સી ઇન્ટુ ગ્રેડિયન્ટ 5 આપણા સી કેટલા છે? 2 છે. તો સી ઇન્ટુ ગ્રેડિયન્ટ 5 કરી ધેટ મીન્સ આજે આપણને ગ્રેડિયન્ટ મળ્યો છે એને 2 વડે મલ્ટીપ્લાય કરી તો શું થઈ જશે? 2 ઇન્ટુ આઈ કેપ પ્લસ 2 ઇન્ટુ જે કેપ પ્લસ 2 ઇન્ટુ કે કેપ. ધીસ કોલ્ડ ઇક્વેશન નંબર 2. નાઉ ઓબ્ઝર્વ ઇક્વેશન 1 એન્ડ 2. ગ્રેડિયન્ટ ઓફ C5 એ આપણને મળ્યા હતા 2i કેપ પ્લસ 2j કેપ પ્લસ 2k કેપ. અને સી ઇન્ટુ ગ્રેડિયન્ટ 5 એ પણ આપણને કોણ મળ્યા? 2i કેપ પ્લસ 2j કેપ પ્લસ 2k કેપ. તો બંને ઇક્વેશન આન્સર કેવો છે? સેમ છે. ધેટ મીન્સ આપણે શું લખીએ કે ગ્રેડિયન્ટ ઓફ C5 is equal to C as it is gradient of 5. So this is our second property. Now to prove gradient of C5 is equal to C as it is gradient 5 means જે સ્કેલર ફંક્શન આપેલું છે અને કોઈ કોન્સ્ટન્ટ આપેલું હોય એ બેનું મલ્ટીપ્લાય કરીને તમે ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરો એનો આન્સર કેના જેટલો થશે? તો કે પહેલાં તમે ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરી લો પછી કોઈ કોન્સ્ટન્ટ આપેલા છે એને મલ્ટીપ્લાય કરો તો બંનેમાં આન્સર કેવો મળશે? સેમ મળશે. તો આ પ્રોપર્ટી આપણે સેકન્ડ પ્રૂફ કરશું. ત્રીજી પ્રોપર્ટીમાં કહેવા માગે છે ગ્રેડિયન્ટ ઓફ 5 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 2 ઇન્ટુ ગ્રેડિયન્ટ 5 મીન્સ કોઈ સ્કેલર ફંક્શન 5 આપેલું છે એનો સ્ક્વેર કરી પછી તમે એનો ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરો તો એનો આન્સર કેના જેટલો થશે? તો કે પહેલાં તમે ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરી લ્યો અને પછી એને તમે 2 ઇન્ટુ 5 વડે મલ્ટીપ્લાય કરો તો બંનેમાં આન્સર કેવો મળશે? સેમ મળશે. એક્ઝામ્પલ થ્રુ સમજી તો તમને વધારે સમજાશે. Here we consider one scalar function, say 5xyz is equal to, as we consider x plus y plus z.
તો પ્રોપર્ટી શું કહેવા માંગે છે, LHS સાઈડમાં પેલું જે ગ્રેડિયન્ટ ઓફ ફાઈ સ્ક્વેર, તો પહેલાં તો ફાઈ સ્ક્વેર મેળવી, ફાઈ સ્ક્વેર XYZ મીન્સ આ જે ફંક્શનો આપણે એની સાથે જ મલ્ટિપ્લિકેશન કરેલ છે, તો શું થઈ જશે x + y + z હોલ સ્ક્વેર. તો આ ફંક્શન થઈ ગયું આપણું ફાઈ સ્ક્વેર. હવે આ ફાઈ સ્ક્વેર આપણું સ્કેલર ફંક્શન છે એનો ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરીએ, મીન્સ વી રાઇટ એઝ ધી ગ્રેડિયન્ટ ઓફ ફાઈ સ્ક્વેર. શું લખાશે, ∂/∂x ફાઈ સ્ક્વેર પ્લસ ∂/∂y ફાઈ સ્ક્વેર ઇન્ટુ i કેપ j કેપ પ્લસ ∂φ/∂z ફાઈ સ્ક્વેર ઇન્ટુ a કેપ. તો આપણું જે ફંક્શન છે ફાઈ સ્ક્વેર XYZ એ આપેલું છે આપણને x + y + z હોલ સ્ક્વેર. આનું વિથ રિસ્પેક્ટ ટુ x આપણે પાર્શિયલ ડેરિવેટિવ કરીએ તો પહેલાં તો નિયમ પ્રમાણે ઘાત આગળ આવી જશે, એટલે કે 2 આગળ આવી જશે, અને શું થશે, એક ઘાત ઓછી થશે, એટલે કોણ વધશે અહીંથી x + y + z રેસ ટુ 1. અહીંયા ડેરિવેટિવ આપણું પૂરું થઈ ગયું. હવે બાજુમાં કોણ છે, કાઉન્સની અંદર x + y + z છે, એનું વિથ રિસ્પેક્ટ ટુ x કરીએ તો x નું થઈ જશે 1 × i કેપ. ઇન શોર્ટ x + y + z સ્ક્વેરનું થશે 2 આગળ આવશે, વધશે x + y + z, અને વિથ રિસ્પેક્ટ ટુ x કરી જઈએ તો x નું થશે 1. આપણે જે રીતે x સ્ક્વેરનું કરીએ પાર્શિયલ x સ્ક્વેરનું આપણે ડેરિવેટિવ કરીએ 2x, અને બાજુમાં x નું થશે 1. એ જ રીતે આપણે કરેલું છે x + y + z હોલ સ્ક્વેરનું. પ્લસ હવે વિથ રિસ્પેક્ટ ટુ y કરીએ તો નિયમ પ્રમાણે પહેલાં તો ઘાત આગળ આવી જશે, એટલે 2x + y + z. બાજુમાં x + y + z નું વિથ રિસ્પેક્ટ ટુ y કરીએ તો x નું 0, y નું થશે 1, z નું થશે 0, મીન્સ 1 × j કેપ. પ્લસ વિથ રિસ્પેક્ટ ટુ z કરીએ તો 2 એઝ ઇટ ઇઝ x + y + z, અને z નું થઈ જશે 1 × k કેપ. તો આપણે જે ગ્રેડિયન્ટ મેળવ્યો કેનો મેળવ્યો છે, ગ્રેડિયન્ટ ઓફ ફાઈ સ્ક્વેર. 2 × x + y + z × i કેપ પ્લસ 2 × x + y + z × j કેપ પ્લસ 2 × x + y + z × k કેપ. આની ક્વેશ્ચન નંબર 1 કહી દઈએ. તો આપણે જે પ્રોપર્ટી હતી એની LHS સાઈડ મેળવી છે. હવે RHS સાઈડ મેળવી, તો RHS સાઈડ શું કહેવા માગે છે, 2 × 5 × ગ્રેડિયન્ટ ફાઈ. તો પહેલાં તો આપણે કોણ જોશે, ગ્રેડિયન્ટ ફાઈ. તો આપણું જે ફંક્શન છે φ(x, y, z) એનો ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરી, તો એનો ગ્રેડિયન્ટ ફાઇન્ડ કરતાં આપણને આવડે છે. તો અહીં ડાયરેક્ટલી આપણે ગ્રેડિયન્ટ લખીએ છીએ, ગ્રેડિયન્ટ ઓફ ફાઈ શું મળે છે આપણને, એનો ગ્રેડિયન્ટ 1 × i કેપ પ્લસ 2 × 1 × j કેપ પ્લસ 1 × k કેપ. તો આ ગ્રેડિયન્ટ આપણને કેનો મળ્યો છે, x + y + z નો. Now we multiply with the 2 phi. Now we find 2 phi into gradient phi. So 2 as it is phi. તો phi આપણું કોણ છે, x + y + z છે. ઇન્ટુ ગ્રેડિયન્ટ phi, તો ગ્રેડિયન્ટ phi માં આપણને કોણ મળ્યું, 1 × i કેપ પ્લસ 1 × j કેપ પ્લસ 1 × k કેપ. નાવ 2 × x + y + z વેક્ટરની અંદર મલ્ટીપ્લાય કરાવો તો નિયમ પ્રમાણે શું થશે, આ આપણું સ્કેલર છે ને આ વેક્ટર છે. તો જ્યારે કોઈ સ્કેલર ક્વોન્ટિટી વેક્ટરની અંદર મલ્ટીપ્લાય ત્યારે મલ્ટીપ્લાય કેવી રીતે થશે, x કોઓર્ડિનેટ સાથે મલ્ટીપ્લાય થશે, y કોઓર્ડિનેટ સાથે મલ્ટીપ્લાય થશે, અને z કોઓર્ડિનેટ સાથે મલ્ટીપ્લાય થશે. મીન્સ 2x + y + z મલ્ટીપ્લાય વિથ 1 મીન્સ 2 of x + y + z × i કેપ પ્લસ 2 × x + y + z × j cap plus 2 × x + y + z × k cap. This is called equation number 2. Now observe equation 1 and 2. So gradient of phi square is equal to 2 times phi into gradient phi. તો આપણે ગ્રેડિયન્ટ ઓફ ફાઈ સ્ક્વેર ફાઇન્ડ કરવું હોય તો એને આ રીતે આપણે આ રીતે પણ ફાઇન્ડ કરી શકીએ છીએ, 2 phi × ગ્રેડિયન્ટ phi. બંનેમાં આન્સર કેવો મળશે, સેમ મળશે. તો આ છે આપણી પ્રોપર્ટી નંબર 3. So first of all, here we prove property number 1, 2 and 3. Remaining 3 property we will discuss in next lecture. Now we discuss the proof of these 3 property. So first property says that gradient of C is equal to 0 vector, where C is the constant. So each property we will start with the LHS and we obtain the RHS side. So here we see the proof of the first one. So here we start our proof with the LHS side.
So in LHS we are given gradient C, where C is the constant. How to prove C? What is the gradient? અને આપણે કહી છે નેબલા. તો નેબલા આપણે કેવી રીતે ડિફાઇન કરીએ? del by del x I cap plus del by del y j cap plus del by del z into k cap. ગ્રેડિયન્ટ ઓફ સી મીન્સ આપણે પહેલાં તો કોણ લખ્યું છે? ગ્રેડિયન્ટ મીન્સ આપણો નેબલા લખ્યો છે ઇન્ટુ સી એજ ઇટ ઇઝ. સી ઇઝ એની કોન્સ્ટન્ટ. નાવ મલ્ટીપ્લાય ધીસ સી ઇનસાઇડ. તો આપણો જે સી છે એને આપણે અંદર મલ્ટીપ્લાય કરાવી તો દરેક ટર્મ સાથે મલ્ટીપ્લાય થશે. તો શું થશે? ડેલ બાય ડેલ એક્સ ઇન્ટુ સી આઈ કેપ પ્લસ ડેલ બાય ડેલ વાય સી ઇન્ટુ જે કેપ પ્લસ ડેલ બાય ડેલ ઝેડ ઇન્ટુ સી ઇન્ટુ કે કેપ. હવે સી તો આપણે કેવો છે? કોન્સ્ટન્ટ છે. અને કોન્સ્ટન્ટનું વિથ રિસ્પેક્ટ ટુ એક્સ આપણે કરી તો શું થઈ જશે? 0 થઈ જશે. મીન્સ 0 આઈ કેપ પ્લસ વિથ રિસ્પેક્ટ ટુ વાય કરશું તો પણ થઈ જશે 0 જે કેપ પ્લસ વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ કરીશું તો પણ થઈ જશે 0. સો 0 કે કેપ. તો આ જે આપણને વેક્ટર મળ્યો છે એને કહેવાશે 0 વેક્ટરને ઇન્ડિકેટ કરાશે 0 બાર. એન્ડ ધીસ ઇઝ નથિંગ બટ ધી RHS સાઇડ. RHS. So this is the proof of our first property. Gradient of scalar function is always the 0 vector. How to start with the LHS side. LHS side માં જ આપણે અગર gradient C, તો પહેલાં તો આપણું જે નોટેશન છે નેબલાનું આપણે લખ્યું છે ડેલ બાય ડેલ એક્સ આઈ કે પ્લસ ડેલ બાય ડેલ વાય જે કે પ્લસ ડેલ બાય ડેલ ઝેડ ઇન્ટુ કે કેપ ઇન્ટુ સી. હવે સી આપણે કોન્સ્ટન્ટ છે આપણે અંદર મલ્ટીપ્લાય કરાવી છે તો દરેક ટર્મ સાથે મલ્ટીપ્લાય થશે. ડેલ બાય ડેલ એક્સ સી આઈ કેપ પ્લસ ડેલ બાય ડેલ વાય સી ઇન્ટુ જે કેપ પ્લસ ડેલ બાય ડેલ ઝેડ સી ઇન્ટુ કે કેપ. વિથ રિસ્પેક્ટ ટુ એક્સ પાર્શિયલ ડેરિવેટિવ કરી તો સી આપણા કોન્સ્ટન્ટ જે થઈ જશે 0. એ જ રીતે વિથ રિસ્પેક્ટ ટુ વાય વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ થઈ જશે 0. સો વી ગેટ ધી વેક્ટર 0. સો ધીસ ઇઝ ધ પ્રૂફ ઓફ ધી ફર્સ્ટ વન. નાવ વી પ્રૂવ ધી સેકન્ડ વન. Same way we prove all this property. Second property say that gradient of C phi is equal to C as it is gradient phi. So again we start our proof with the LHS side and we obtain the RHS side. So in LHS we are given gradient of C phi. So here we write the notation of the gradient. So del by del x I cap plus del by del y j cap plus del by del z into k cap, and we write the C phi. Now this C phi multiply inside, so del by del x C phi into I cap plus del by del y C phi into j cap plus del by del z C phi into k cap. મિત્રો અહીંયા આપણે હવે પાર્શિયલ ડેરિવેટિવનો નિયમ લાગુ પડશે. પાર્શિયલ ડેરિવેટિવના નિયમ પ્રમાણે અહીંયા સી આપણે કેવા છે? કોન્સ્ટન્ટ છે અને ફાઈ આપણું કેવું છે? એક્સ વાય ઝેડનું ફંક્શન છે. તો પાર્શિયલ ડેરિવેટિવના નિયમ પ્રમાણે આપણે જે સી છે કોન્સ્ટન્ટ છે તો ક્યાં આવી જશે? બહાર આવી જશે. સી આઉટ સાઈડ આવી જશે. ખાલી ડેરિવેટિવ કેનું થશે? વિથ રિસ્પેક્ટ ટુ ફાઈ. અને ફાઈ આપણું કેવું છે? ફંક્શન ઓફ એક્સ વાય ઝેડ છે. તો સી આપણા કોન્સ્ટન્ટ હતા બહાર આવી જશે પાર્શિયલ ડેરિવેટિવ નિયમ પ્રમાણે. તો લખાશે ડેલ ફાઈ બાય ડેલ એક્સ ઇન્ટુ આઈ કેપ. ખાલી પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કેનું થશે? ફંક્શન ફાઈ ઓફ એક્સ વાય ઝેડનું થશે. સી આપણા કોન્સ્ટન્ટ છે તો બહાર આવી જશે. એ જ રીતે આપણા પાર્શિયલ ડેરિવેટિવના નિયમ પ્રમાણે સી બહાર આવી જશે કોન્સ્ટન્ટ છે. પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ વાય કેનું થશે? ફંક્શન ફાઈનું. તો લખાશે ડેલ ફાઈ બાય ડેલ વાય ઇન્ટુ જે કેપ. એ જ રીતે સી એજ ઇટ ઇઝ ડેલ ફાઈ બાય ડેલ ઝેડ ઇન્ટુ એ કેપ. નાવ સી ઇઝ ધી કોન્સ્ટન્ટ ટેક આઉટસાઇડ ઇન ઓલ ધીસ ટર્મ. સી બધા ટર્મમાંથી કોમન નીકળી જશે તો વચ્ચે આપણી પાસે હવે ડેલ ફાઈ બાય ડેલ એક્સ આઈ કેપ પ્લસ ડેલ ફાઈ બાય ડેલ વાય જે કેપ પ્લસ ડેલ ફાઈ બાય ડેલ ઝેડ ઇન્ટુ એ કેપ. સી એજ ઇટ ઇઝ ધીસ નથિંગ બટ ધી ગ્રેડિયન્ટ. આ તો કોણ થઈ ગયું? આપણો ગ્રેડિયન્ટ થઈ ગયું. તો લખાશે ગ્રેડિયન્ટ ઇઝ નથિંગ બટ ધી RHS સાઇડ ઇઝ ઇક્વલ ટુ RHS side. So this is the proof of the second one. We started our proof with the LHS side and we obtained the RHS side. So property number 3 is say that
nebula phi square is equal to 2 phi to gradient phi. So again we start our proof with the LHS side. So in LHS we are given nebula into phi square. So again we write the notation of the nebula. Del by del x I cap plus del by del y j cap plus del by del z k cap into function phi square. Now phi square multiply inside. So del phi by del x phi square I cap plus del by del y phi square into j cap plus del by del z into phi square into k cap. હવે આપણો પાર્શિયલ ડેરિવેટિવના નિયમ પ્રમાણે ફાઈ સ્ક્વેર છે તો પહેલાં તો કેનું ડેરિવેટિવ થશે, જે ઘાત છે એનું ડેરિવેટિવ થશે, મીન્સ ઘાત ક્યાં આવી હશે, આગળ આવી હશે, એનું લખાશે 2 અને નિયમ પ્રમાણે ફાઈ સ્ક્વેર છે તો ઘાત આગળ આવશે એટલે કે 2 આગળ આવી હશે અને પાછું થશે 5 અને બાજુમાં કેનું થશે વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરી તો બાજુમાં લખાશે ડેલ ફાઈ બાય ડેલ એક્સ, મીન્સ ફાઈ સ્ક્વેરનું થશે 2 5 અને આપણે વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરી તો કોઈ ફંક્શનનું આપણે કરતા હોય ત્યારે લખાઈએ ડેલ પાઈ બાય ડેલ એક્સ ઇન્ટુ આઈ કે. એ જ રીતે આપણું જે ફંક્શન છે ફાઈ સ્ક્વેર એનું વિથ રિસ્પેક્ટ ટુ વાય કરી તો નિયમ પ્રમાણે ફાઈ સ્ક્વેરનું ડેરિવેટિવ થઈ જશે 2 5 થઈ જશે અને બાજુમાં કેનું આવશે ફંક્શન વિથ રિસ્પેક્ટ ટુ વાય, મીન્સ ડેલ પાઈ બાય ડેલ વાય ઇન્ટુ જે કે પ્લસ એ જ રીતે ફાઈ સ્ક્વેરનું વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ કરી તો પહેલાં તો ફાઈ સ્ક્વેરનું ડેરિવેટિવ થશે, શું થશે 2 5 થશે અને બાજુમાં આપણું ફંક્શન હતું એનું ડેરિવેટિવ થશે, મીન્સ ડેલ પાઈ બાય ડેલ ઝેડ ઇન્ટુ કે કે. નાઉ ટેક 2 5 આઉટસાઇડ ઇન ઓલ ધીસ ટર્મ્સ. So 2 5 take outside. Here remain del phi by del x I cap plus del phi by del y j cap plus del phi by del z into k cap. So 2 5 this is nothing but our gradient phi is equal to RHS side. So gradient of phi square is equal to 2 phi into gradient phi. Now again repeat one more times. We start our proof with the LHS side gradient phi square. So here we write the nebula first of all del by del x I cap plus del by del y j cap plus del by del z k cap into phi square. Now phi square multiply. So phi square multiply each term del by del x phi square I cap plus del phi by del y phi square j cap plus del phi by del z phi square into k cap. Where આપણું ફંક્શન ફાઈ સ્ક્વેર છે એનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરી તો પાર્શિયલ ડેરિવેટિવ નિયમ પ્રમાણે જ્યારે આપણે ફંક્શનનું ડેરિવેટિવ કરી ત્યારે પહેલાં કેનું થશે ફાઈ સ્ક્વેર આપેલા છે તો ફાઈ સ્ક્વેરનું નિયમ પ્રમાણે થશે 2 5 થઈ જશે અને બાજુમાં આપણા ફંક્શનનું થશે વિથ રિસ્પેક્ટ ટુ એક્સ એટલે લખાશે ડેલ પાઈ બાય ડેલ એક્સ. એ જ રીતે વિથ રિસ્પેક્ટ ટુ વાય અને વિથ રિસ્પેક્ટ ટુ જે ડિફાઇન કર્યું છે બધી ટર્મમાંથી 2 5 કોમન નીકળી જશે, બાકી વધશે ડેલ પાઈ બાય ડેલ એક્સ આઈ કેપ પ્લસ ડેલ પાઈ બાય ડેલ વાય જે કેપ પ્લસ ડેલ પાઈ બાય ડેલ ઝેડ કે કેપ એન્ડ ધીસ નથિંગ બટ ધી gradient phi. So finally we get the 2 phi into gradient phi and this is nothing but the RHS side. So this is the proof of the third one. I hope you understand proof of these three property, first, second and third. Now remaining three property, fourth, fifth and sixth we will discuss in next lecture. Thanks for watching this video. Thank you, a good deal of you.